આજે આપણે કારેલાનું શાક બનાવીશું. કારેલાની સિઝન ચાલે છે. સ્વાગત છે આપનું મધુરા ફૂડ ચેનલ પર. આપ ચેનલ પર નવા છો, ચેનલને સબસ્ક્રાઇબ કરશો અને બેલ આઇકન દબાવી દેજો કે જેથી અમારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. ચાલો તો આપણે શરૂ કરીએ. કારેલાને પહેલાં ધોઈ લેશું. ઉપર અને નીચેનો ભાગ કટ કરી વચ્ચેથી એક કાપો લગાવીશું અને જે બી હોય એને કાઢી લઈશું. આવી રીતે અને ઉપરના થોડોક ભાગ આપણે કાઢી લઈશું. હવે અંદર અને બહાર બંને જગ્યાએ મીઠું લગાવી એને 10 થી 15 મિનિટ માટે રવા દેશું. દસ મિનિટ થઈ ગઈ છે. હવે એને આપણે ધોઈ લેશું અને પાણી કાઢી લેશું, એટલે એની બધી કડવાશ નીકળી જશે. હવે એમાં જ 1 કપ પાણી ઉમેરી એને બોઇલ થવા માટે રવા દેશું. 7 થી 8 મિનિટ લાગશે. ત્યાં સુધી આપણે મસાલો કરી લઈએ. 10 થી 12 લસણ અને 2 મરચાં આવી રીતે ખાંડી લઈશું. ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. 1 કપ ચણાનો લોટ, મીઠું, 2 થી 3 ચમચી તેલ, હળદર પાવડર, રાઈ, ધાણા જીરું પાવડર, હિંગ, કાશ્મીરી લાલ મરચું જે આપણે મસાલો તૈયાર કર્યો એ, લસણ અને મરચાં, લસણ કાપેલા અને ડુંગળી જે આપણે બોઇલ કર્યું છે એને નિતારી લઈશું. કાળાવાળું વાસણ લઈ એને કાઢી લઈશું. એક કઢાઈમાં 2 ચમચા જેટલું તેલ ઉમેરીશું. એમાં 1 કપ ચણાનો લોટ શેકી લઈશું. સરસ એવો શેકીશું જ્યાં સુધી આપણે સ્મેલ આવે, કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકીશું. કલર ચેન્જ થઈ ગયો છે. ઠંડુ કરવા માટે એક પ્લેટમાં કાઢી લેશું. ઠંડો થઈ જાય એટલે ધાણા જીરું પાવડર, હળદર, મીઠું સ્વાદ પ્રમાણે કારણ કે બાફવામાં નાખ્યું હતું, લાલ મરચું પાવડર અને લસણ અને મરચાં જે વાટીને રાખ્યા છે એ ઉમેરીશું અને પાણી લઈ સ્ટફિંગ તૈયાર કરી લઈશું અને આવી રીતે કારેલાની અંદર સ્ટફ કરી લઈએ. હવે જે વધ્યો છે લોટ એને આવી રીતે ઢીલો કરી લઈશું પાણી ઉમેરી અને એનાથી આપણે ગ્રેવી તૈયાર કરીશું. એક કઢાઈમાં આપણે તેલ ઉમેરીશું. રાઈ અડધી ચમચી, ઝીણા સમારીને જે લસણ રાખ્યા હતા એ ઉમેરીએ. હિંગ 1/4 ચમચ જેટલી અને આ કારેલા જે સ્ટફ કરીને રાખ્યા છે એ ઉમેરી દઈએ. એને શેકાવા દઈશું. ફેરવીને શેકી લઈએ. જો તમારે આવા ડ્રાય જ ખાવા હોય તો તમે આ રીતે પણ બનાવી શકો છો અને ડ્રાય ન ખાવા હોય, ગ્રેવીવાળા કરવા હોય તો આ લોટ જે છે એ અંદર ઉમેરી દઈશું. હવે એને કન્ટિન્યુ આપણે હલાવતા જઈ 6 થી 7 મિનિટ સુધી આપણે એને થવા દઈશું મીડિયમ ફ્લેમ પર. જો તમારે ગ્રેવી રાખવી હોય તો એ ટાઈમ પર તમારે પાણી ઉમેરી દેવું. અને ગ્રેવી ન રાખવી હોય તો આવી રીતે ઉપરથી કાંદા ઉમેરી ડુંગળી અને પ્લેટિંગ કરી લઈશું. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો અને કોમેન્ટમાં જણાવશો કે કેવી બની.
થેન્ક યુ.